श्री स्वामीनारायणो विजयतेतराम सद्गुरु श्री शतानंद स्वामी विरचित सत्संगी जीवन द्वितीय प्रकरण अध्याय 29 सुव्रत मुनि कहे छे हे राजन भगवान श्री हरिए शास्त्रविधि अनुसार यज्ञनी समाप्ति करी अने हजारों ब्राह्मणों ने दान दक्षिणा आपी संतोष पमाड्या पछी भगवान श्री हरि मोटी सभा में ऊंचा सिंहासन पर विराजमान थया अने संतो भक्तोए केसर चंदन अने पुष्पना हारोथी पूजन कर्युं। त्यार पछी ते सभा में भगवान श्रीहरिना मुखारविंदनी आगळज अचल नियमवाळा त्यागी एवा साधु अने ब्रह्मचारीओ बैठा। ते त्यागीओनी फरते चारे बाजू अन्य गृहस्थ भक्तजनों पण पोतपोताना योग्य स्थाने बैठा तथा पुरुषोनो स्पर्श न थाय ते रीते सभाना एक विभागमां स्त्री भक्तजनों पण बैठा। ते समये देदीप्यमान कांतिथी अतिशय शोभी रहेला श्री स्वामीनारायण भगवान पोताना मुखकमल उपर ज एक दृष्टि करीने बैठेला समग्र भक्तजनों उपर करुणामय दृष्टि थी निहाळी प्रसन्न मने सर्वे ने आनंद उपजावता थका अमृत वचनों कहवा लाग्या। भगवान श्री नारायण मुनि कहे छे हे भक्तजनों मारू वचन तमे सांभळो हूँ तमारा हितनी वात करूँ छू। आ लोक में परोपकार जेवू बीजू कोई मोटू पुण्य नथी बाकी मात्र पोतानुं ज पेट भरनारा कीट पशु पक्षी आदि हजारों जंतुओं रहेला छे परंतु आ लोक में परोपकार करनारा तो विरला पुरुषों ज जोवा मळे छे। जे पुरुषों कष्ट ने सहन करी परनो हित करे छे तेवो ज खरेखर पोताना स्वार्थनी सिद्धि ने निश्चय प्राप्त करे छे एम तमे नक्की जाणो। जे पुरुषों पारकाना दुखने जोईने तेनु निवारण करवा प्रयत्न नथी करता ते निर्दय पुरुषो छे एम डाह्या मनुष्यो जरूर कहे छे। हे भक्तजनों धन्य छे रंतिदेव राजा ने कारण के आज दिवस सुधी ते परोपकारी रंतिदेव राजाना निर्मल यशनो महिमा मनुष्यो गाई रह्या छे। सुव्रत मुनि कहे छे हे राजन भक्तपति भगवान श्रीहरिनु आवु अमृतनी समान वचन सांभळीने सभामां बैठेला सर्वे त्यागी तथा गृहस्थ भक्तजनों कोई पण हेतु विना मात्र दया वरसावी रहेला भगवान श्रीहरिने नमस्कार करीने कहवा लाग्या। भक्तजनों कहे छे हे भगवान अमे सर्वे आपना मुखेथी परोपकारी रंतिदेव राजानु आख्यान सांभळवा इच्छीए छीए। ते समये भक्तजनोंना वचनों सांभळी भगवान श्री नारायण मुनि कहवा लाग्या के हे भक्तजनों पूर्वे चंद्रवंशमां उत्पन्न थयेला संकृति नामना राजाना बुद्धिमान पुत्र रंतिदेव राजा थया। ते शास्त्रों में कहेला राजचिन्हों थी युक्त हता अतिशय दयालु स्वभावना महाबुद्धिमान ते राजा बहार अने अंदर पवित्र जीवन जीवता हता। ते रंतिदेव राजा पिताना परलोक गमन पछी पण धर्मथी ज राज्य व्यवहार चलावता हता। हे भक्तजनों ए रंतिदेव राजाए परोपकारी स्वभाव ने कारणे अनेक यज्ञोना अनुष्ठान करी पोतानी समस्त धन संपत्ति ब्राह्मणों ने दानमा अर्पण करी दीधी। पोताने वस्त्र पात्र धन रत्न आदि जे कई पण वस्तु प्राप्त थाय ते सर्वे वस्तु तेज क्षणे ब्राह्मणों ने अर्पण करी खुश थता। सर्वस्वनु दान करवाथी कुटुंबे सहित राजा स्वयं पण धन अने धान्य रहित थया छता तेमनी धीरज तो धीरजशाळी पृथ्वी ने पण शर्मावे तेवी अखूट रही। निष्किंचन ते रंतिदेव राजा अयाचक वृत्ति थी प्राप्त थता अन्न जळादिक थी प्रतिदिन पोतानु गुजरान चलावता रहता। हे भक्तजनों तेमने क्यारेक घीयुक्त रसवाळू क्यारेक रस वगरनु लूखू क्यारेक घणू अने क्यारेक साव थोड़ू अन्न के जळ वगैरे जे कई पण मळे तेनो रंतिदेव राजा स्वीकार करता। आ प्रमाणे जीवन निर्वाह चलावता
તેમના રાજ્યમાં એકવાર ભયંકર દુષ્કાળ પડ્યો. તે સમયે રાજપરિવારમાં ઈશ્વર ઈચ્છાએ 48 દિવસ સુધી અન્ન કે જળ કાંઈ પણ પ્રાપ્ત થયું નહીં અને એમને એમ દિવસો પસાર થતા રહ્યા, છતાં ધીરજ છોડી નહીં. પછી 49મી દિવસે કોઈ બ્રાહ્મણે રાંધેલું અન્ન તથા જળ અર્પણ કર્યા. તેનો રાજાએ સ્વીકાર કર્યો. તેના વિભાગ કરી પોતાના પુત્ર અને પત્નીને તેનો ભાગ અર્પણ કરી, જ્યાં રંતિદેવ રાજા સ્વયં પોતાના ભાગનું અન્ન જમવાની તૈયારી કરે છે ત્યાં કોઈ અન્નાર્થી એક અતિથિ બ્રાહ્મણ રાજાની પાસે આવ્યો. તેણે અન્નની યાચના કરી. રાજાએ તેમના પર પરમેશ્વરની બુદ્ધિ કરી શ્રદ્ધાપૂર્વક પોતાનું અન્ન તે બ્રાહ્મણને આપી દીધું. પછી જ્યારે તે બ્રાહ્મણે તૃપ્ત થઈ રજા લીધી કે તરત જ કોઈ શુદ્ર અતિથિ આવ્યો. તે સમયે દયાથી આર્દ્ર હૃદયવાળા રંતિદેવ રાજાએ ફરી શ્રીહરિનું સ્મરણ કરી પત્નીના ભાગનું અન્ન આસ્તિક બુદ્ધિથી શુદ્ર અતિથિને અપાવી દીધું. તે અતિથિ પણ જ્યાં ભોજન કરીને વિદાય થાય છે ત્યાં અન્ય એક અતિથિ રાજાની સમીપે આવ્યો. કૂતરાઓને સાથે લઈ ફરતો અને ભૂખના દુઃખની પીડાથી કૃશ થઈ ગયેલો એ અતિથિ રંતિદેવ રાજા પ્રત્યે કહેવા લાગ્યો કે, હે રાજન, આ કૂતરાઓએ સહિત હું ભૂખ્યો છું, મને અન્ન આપો. આવી રીતે તે અતિથિએ યાચના કરી. તે સાંભળી રાજા પોતાના અંતરમાં અતિશય પ્રસન્ન થયા અને હવે બાકી રહેલું જે કાંઈ પુત્રના ભાગનું અન્ન હતું તે સર્વ કૂતરાના માલિક અતિથિને આદરપૂર્વક અર્પણ કરાવ્યું અને શ્રીહરિની બુદ્ધિ કરી તેમને પ્રણામ કર્યા. હે ભક્તજનો, હવે રાજા પાસે એક માણસની તૃષા શાંત થાય તેટલું જળ માત્ર રહ્યું છે. તે જળ પીવાની જ્યાં તે ઈચ્છા કરે છે ત્યાં તેમની સમીપે એક ચંડાલ આવીને ઊભો રહ્યો અને રાજાને કહેવા લાગ્યો કે, હે રાજન, મને તૃષા બહુ લાગી છે, તો અશુભ એવા મને જળ આપો. આ પ્રમાણે ચંડાલની દીનવાણી સાંભળી દયાળુ રંતિદેવે તેમના તરફ નજર કરી. પછી સ્વાભાવિક દયાળુ સ્વભાવના તે રંતિદેવ રાજાએ સ્વયં તૃષાતુર હોવા છતાં ચંડાલ પ્રત્યે પણ ભગવાનપણાની બુદ્ધિ રાખી જળ અર્પણ કરી દીધું. પછી અમૃત સમાન વચનો કહેવા લાગ્યા. રંતિદેવ રાજા કહે છે, હું ઈશ્વર પાસેથી અણિમાદી અષ્ટ સિદ્ધિએ સહિત સર્વોત્તમ માયક ભોગોની ઈચ્છા કે ચતુર્ધા મુક્તિની ઈચ્છા પણ રાખતો નથી, પરંતુ સમસ્ત જીવ પ્રાણી માત્રના અંતરમાં રહી તેમની સાથે એકાત્મ ભાવ કેળવી તેમના સમસ્ત દુઃખો હું ભોગવું અને તે સર્વે સુખી થાય. આ જીવન જીવવા ઈચ્છતા તૃષાતુર ગરીબ ચંડાલને મેં જીવનના હેતુભૂત જળ આપવાનો માત્ર સંકલ્પ કર્યો એટલામાં જ મારા ભોગ અને તરસ નિવૃત્ત થયા. મારી ઇન્દ્રિયોની શિથિલતા, શરીરનો પરિશ્રમ, દીનતા અને ચિત્તની ગ્લાની દૂર થઈ, તેમજ મારા શોક, વિષાદ અને મોહ પણ દૂર થઈ ગયા. હે ભક્તજનો, આ પ્રમાણે બોલી સ્વભાવસિદ્ધ દયાળુ અને મહાધીરજશાળી રંતિદેવ રાજાએ તૃષાને કારણે મરવા પડેલા ચંડાલ પ્રત્યે ઈશ્વરપણાની બુદ્ધિથી જેવું જળ અર્પણ કર્યું તેવામાં જ ત્રિભુવનના અધીશ્વરો બ્રહ્મા, વિષ્ણુ અને શિવ રાજાના પરોપકારની પરાકાષ્ઠા જોઈ તત્કાળ તેમને પોતાનું દિવ્ય દર્શન આપ્યું. તે સમયે સંસારમાં અનાસક્ત, નિસ્પૃહી અને ભગવાન શ્રી વાસુદેવને વિશે જ એક અનુરાગવાળા રંતિદેવ રાજાએ ત્રણેય દેવોને સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા અને તેમની પાસેથી કંઈ પણ માગ્યું નહીં. હે ભક્તજનો, આવા સ્વભાવથી જ પરોપકારી અને દયાળુ રંતિદેવ રાજાની ત્રિગુણમય અજ્ઞાનરૂપ માયા સ્વપ્નની જેમ ઉડી ગઈ અને તે રંતિદેવ રાજાના જે અનુયાયીઓ હતા તે સર્વે પણ રાજાના પ્રસંગથી ભક્તિયોગ નિષ્ઠ અને ભગવાનના નામ પરાયણ થયા. આ પ્રમાણે પુણ્ય કીર્તિવાળા
અને દ્રઢ ભક્તિવાળા રંતિદેવ રાજા એક પરોપકાર કરવાના ધર્મથી આ પૃથ્વી પર વિખ્યાત થયા. માટે હે ભક્તજનો, તમે સર્વે પણ આવતી વિપત્તિઓને સહન કરી નિરંતર પોતાની શક્તિ પ્રમાણે અતિહર્ષથી અન્યનું હિત થાય તેવા જ પરોપકારના પ્રયત્નો કરતા રહેજો. સુવ્રત મુનિ કહે છે, હે પ્રતાપસિંહ રાજન, આ પ્રમાણે ભગવાન શ્રીહરિના અમૃત સમાન વચનો સાંભળી સર્વે ભક્તજનો ખૂબ જ રાજી થયા અને તેમના વચનો મસ્તક ઉપર ધારણ કરી ભગવાન શ્રીહરિને પ્રેમપૂર્વક વંદન કર્યા. હે રાજન, નૈષ્ઠિક બ્રહ્મચારીઓના સ્વામી ભગવાન શ્રીહરિએ દેશ દેશાંતરોથી પોતાના દર્શન માટે આવેલા સર્વે ભક્તજનોને પોતપોતાના દેશ પ્રત્યે જવાની આજ્ઞા આપી અને સ્વયં શ્રીહરિ પણ તે સભામાંથી ઉઠી પોતાને નિવાસસ્થાને પધાર્યા. આ રીતે ખટવાંગ રાજર્ષિ પણ ભગવાન શ્રીહરિ પોતાને ઘેર આટલો સમય નિવાસ કરીને રહ્યા તેથી ખૂબ જ રાજી થયા અને પ્રગટ ભગવાનની સેવા મળવાથી પોતાના મનુષ્ય જન્મને પૂર્ણકામ માનવા લાગ્યા. આ પ્રમાણે શ્રી નારાયણના ચરિત્રરૂપ શ્રીમદ સત્સંગી જીવન નામે ધર્મશાસ્ત્રના દ્વિતીય પ્રકરણમાં ભક્તજનોને પરોપકારનો ઉપદેશ કરતા ભગવાન શ્રીહરિએ રંતિદેવ રાજાનું આખ્યાન સંભળાવ્યું એ નામે 29મો અધ્યાય પૂર્ણ થયો.